પચીનો જેવો કાળ ભર્યો દાડો બન્યો એ રોગ તારા હું જરૂર પડી તારા ઘેરે વિશું ખોટ પડી તે મુના ગમ સોમા ભાઈના તેડ મેલ્યા રો આજ તો રૂવાસ કોઈ કાકાના કટબ રૂવાસ કોઈ ભાઈના ભોવડ સુમા ભાઈના હંભારી હંભારી ના રૂવાસ રો કોઈ રૂવાસ પપ્પાના યાદ કરી કરીને કોઈ સોમળ ભાઈ રૂવાસ રો કોઈ રોવાસ પપ્પાના યાદ કરી કરીને એમનો લાડ ગવાયો દીકરો એટલો કુમાર રોવાસ દીવો લઈને ગોતવા જાવું તો અમને આવો બાપ જોવા નહીં મલારો અનવરે રૂવાસ એમને યાદ કરી કરીને એમના કાકાના હોજન હવાર હંભારી હંભારીને ગણપત ભાઈ રૂવાસ રો એ અતુલ ભાઈ રૂવાસ કોઈ લાલા ભાઈ સુમા ભાઈ તમને યાદ કરી કરીને હોજન હવાર રો જેની અમારા જરૂર હતી એની ભગવંતાર હું જરૂર પડી તને બીજું ગોમ ના મળ્યું મારા મુના ગોમમાં સોમા ભાઈ તે તેડ મેલ્યા ઈ તો જેના પાક એના પીડા થાય ઈ તો જેના વાગ એના વેદના થાય ઈ તો જેનું મોણ ખોરણું એના વેદના વિતરો 13 તાલુકે 14 પરગણા મારા સુમા ભાઈની ખોટ વર્તાઈ જીરો કેસા પેલી આભમાં વીજળી કડાકા મારા એમ મારા સોમા ભાઈના વગણ કાળનો દાડો બની ગયો નહીં મલ અમને નહીં જોવા મલ મુના ગોમમાં દીવો લઈને કુદરત ગોતવા જાઉં તો સોમા ભાઈ જેવો મોણ નહીં મલ રો કેસ એમની દીકરીઓ જેવા પપ્પાના વર્તો નો કસ પપ્પા તમારા વહેલું પડશે તમારા વહેલું પડશે રો એ રોઈ રોઈના કુદરત દાડા ગાઢ્યા વયના તે આવું કમળનું ફૂલ ચીનવાય વિલેજ મોડા તે ચીનવી લીધું પણ કુદરત ભળજે હારા ગે મારા સુમા ભાઈના અવતાર આલજે મારા મૌલિક જાલોટાની એટલી અરજી છે બીજા ભવે અવતાર લખે તો ખૂબ મુન્ના જેવા ગોમમાં લખજે રો